જય સ્વામિનારાયણ. કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું મારી ચેનલ હેલ્ધી ફૂડમાં. તો તમે જો હજી સુધી મારી ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ચાલો બનાવવાનું શરૂ કરીએ. આજે આ ટીમસા છે, આપણે ટીમસાનું શાક બનાવવાનું છે. પહેલાં એને આપણે ધોઈ નાખીએ. ધોઈને કપડા ઉપર મૂકી દેવાના. આપણે બીજી તપેલી લઈ આપણે એને પહેલાં છોલી નાખવાના સરસ કરી. આ ટીમસા તો મેં ક્યારે જોયા નહોતા. આ તો આપણે ઓલા સફરજન, લીલા સફરજન આવે ને એવા લાગે છે. કામાં હા, એવા જ સરસ લાગે. પણ આપણે અહીંયા ઓછા ખાય. આ સુરતી લોકો ખાય અને મુંબઈમાં બહુ ખવાય. હે, મુંબઈમાં મારા બેન ને રહેતા ને, મારા નણંદ રહેતા, તો એ આવે ને તો એમ કહે ટીમસા લઈ આવો ને તો આપણે ટીમસાનું શાક બનાવીએ. આપણે માર્કેટમાં તો સુરતમાં જોવાય નથી મળતા. એટલે વાં હોય ને સરદાર માર્કેટ, સરદાર માર્કેટમાં હોય, ત્યાંથી હું લેતી એવી સરદાર માર્કેટ. પણ આનું શાક સરસ લાગે. આ ઉનાળો રહ્યો ને એટલે આ ઠંડુ શાક ટીમસાનું. જો આમાં પાત્રા છે, આ ટમેટું છે, આ લીમડી છે. આનું બધું ટીમસા પાત્રાનું શાક કરવું છે. આપણે તુરિયા પાત્રા કરે ને એમ નહીં થાય, જુદી રીતનું થાય. ટીમસા પાત્રા કહેવાના આને. આપણે અહીં માર્કેટમાં તો જટ દઈ નહીં મળે, મોટી માર્કેટે જવું પડે. આનું શાક બહુ સરસ થાય. ઉનાળા માટે બહુ સરસ લાગે. ઠંડુ ને ઉનાળામાં બહુ ઠંડુ. હવે હાલો, હવે આને ચાકેથી ઝીણી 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 એકદમ સરસ કરવાની. જો આવી પટલી પટલી. આમ અંદરથી દૂધી જેવું લાગે. કામાં છે? હા, આમ કેટલું ઠંડુ. આ ઝીણું સુધારતા જ વાર લાગે. ઓલા ફોડવા કરવા હોય ને તો જલ્દી થઈ જાય. પછી આની હજી પટલી પટલી કરવી જોઈએ. આને કુકરમાં કરવાનું કે તવલામાં જ કરી નાખવાનું? તવલામાં. આને કાંઈ નો વાર લાગે, એકદમ સરસ થઈ જાય. હાવ ગળી. કુકરમાં તો સીટી પડે લોંદો થઈ જાય. અને આ છૂટું છૂટું રહે ને. અને અમે પેલા બધા શાક દેશમાં કુકરમાં ક્યાં કરતા? ના, અમે તપેલામાં જ કરતા. દાળ ને ભાત ને બધું. પેલા એમાં મીઠું લાગતું માસી? એમાં મીઠું જ લાગે ને, પણ એનો સ્વાદ ને આનો સ્વાદ ફેર ન પડે. આપણે ચૂલા ઉપર રોટલા કરો ને ગેસ ઉપર રોટલા કરો, ફેર ન પડે. તો પછી એટલે એનો સ્વાદ તો કેટલોય ફેર પડી જાય. અટાણે તો આપણે ઝડપ જોઈ બધાને એકદમ ઝડપી. હાલો, હવે એક આપણે નાનું કરીને ટમેટું સુધારવાનું. તેના ઝીણા ઝીણા ટુકડા બનાવવાના છે. નાના નાના ટુકડા બનાવવાના છે. બહુ જાજુ નહીં નાખવાનું ટમેટું. આ તો ખાલી એમ જરાક ખટાઈશ માથે જોઈ એટલે સારું લાગે. એમ ઓલું છે ને તો આપણે શાક મોરું લાગે. આ સહેજ ખટાઈશ આવે ને તો સારું લાગે. હવે આપણે આ લસણ છે ને એને ખાંડી લઈએ. આમાં લસણ છે, આટલું લસણ તો કરવાનું જ અંદર. પછી એની અંદર સહેજ એવું નમક કરવાનું. પછી એને આપણે ખાંડી નાખી. આપણું લસણ ખંડાઈ ગયું છે, લસણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તવલામાં તેલ મૂકી દઈએ. ગેસ ચાલુ કરી દઈ. અને કુકરમાં શાક નહીં કરવાનું, એને તવલામાં જ કરવાનું શાક. હવે આપણે તેલ કરી. આમાં શાકમાં તેલ થોડુંક વધારે જોઈએ, કેમ કે આનો રસો બનાવવાનો હોય ને એટલે તેલ થોડુંક વધી જોઈએ. હાલો, 3 થી 4 પાવડા તેલ કર્યું છે ને, એની અંદર પેલા છે ને આપણે ખાંડેલું લસણ નાખવાનું.
ચાલો હવે આપણે ધીમે ગેસે આને લસણને કકડાવવાનું છે. ગેસ ધીમો કરીને આપણે છે ને મને લાગે છે ને ગેસ આમ ધીમે ગેસે આપણે છે ને લસણ કકડાવવાનું. પછી એની અંદર આપણે હિંગ કરવાની. પછી એની અંદર આપણે છે ને હળદર કરવાની. બસ જો આ કકડી ગયું છે ને, કકડી ગયું ને, આપણે હવે લીમડો કરી છીએ અને પછી છે ને ચટણી કરવાની એટલે એનો કલર સરસ લાલ આવે. ટમેટા કર્યા એની અંદર, પછી એને કકડવા દેવાનું ઘડી. સેજવાર એને ગરમ થવા દેવાનું. આપણે આ ટમેટા છે ને ઓલા થઈ ગયા છે નરમ, એટલે આપણે એની અંદર આ ટીમસાને અંદર કરી દઈએ. આ ટીમસા છે હો, જોજો ધ્યાન દઈ. હા, દૂધી નહીં, ટીમસા. આમાં એવું છે માસી, અત્યારે ઘણા ખરા ટીન્સા નામ છે ને પહેલી વાર સાંભળ્યું છે. આની અંદર પછી છે ને પાણી નહીં કરવાનું. આપણે આ ધોઈ નાખ્યા ને આને ઢાંકી દેવાનું. નાનો નાનો રસો બનશે. હવે આપણે એની અંદર નમક કરવાનું. ચટણીમાં નાખ્યું છે, લસણમાં નાખ્યું હતું ને એટલે થોડું નાખવાનું અને હવે એને થોડીક વાર ઢાંકી દઈ. હવે આપણે છે ને પાત્રા સુધારી નાખી તો આપણું શાક ચડી જાય. આની લાંબી સીરું કરવાની, ટૂંકી નહીં કરવાની, નકર એની હારે ઓલું થાય નહીં. આમ લાંબી જ સુધારવાનો પાત્રાને. શાક હોય ને એ પ્રમાણે પાત્રા નાખવાના. પાત્રા બહુ ઝાઝા નહીં કરવાના, એટલે આપણે ખબર પડે ને. બહુ ઝાઝા કરીએ તો પછી શાક ઓલું થઈ જાય, નકરું પાત્રા પાત્રા શાકનો સ્વાદ ન આવે. એટલે બે સ્વાદ લાગે સરસ. હા, ટીમસાનું શાક આપણે દૂધીના શાકની જેમ કરી શકવી ને, અને દાળ મિક્સ કરી શકવી. હા, દાળ પછી ટમેટું ગમે આની હારે મિક્સ થાય. અને આ લાંબા ટૂંકા ફોડવા કરવા હોય ને તો આપણે ગલકાના કે એવા કરીને ખીસોડાના, તો એ પ્રમાણે ટુકડા કરવાના. તો આના એવા જ ટુકડા કરવાના, નાના ટુકડા કરવાના. આ સીરું કરો તો આની સીરું કરવાની. મતલબ આ શાક ગમે એની હારે આપણે બટેકાની જેમ ગમે એની હારે મિક્સ થઈ શકે. મિક્સ થઈ બટેકું આમાં પડી, બટેકું આની હારે આવે. આનો સ્વાદ જ આખો બીજો ફરી જ છે, તરત જ. હવે આપણે શાકને જરાક જોઈ લઈએ સડી ગયું છે. આ ગલકાની તુરિયાની જેમ જ રસો મૂકે. પાણી તો નાખવાનું જ નહીં હો, નગર મોડું પાડી દે. ખાલી ધોઈને જ એમને કરી દેવાનું. આપણે તુરિયા શાક તવલામ કરવી પાણી નાખ્યા વગર, તો તુરિયા ગલકાનું કેટલું મીઠું શાક થાય. અમે તેમ જ કરીએ. અને કુકરમાં પાણી નાખીને કરીએ ને તો સ્વાદ થોડોક મોડો પડી જાય. હવે આપણે આની અંદર ચટણી કરશું. ચટણી ઓછી કહી દીધી ને, ખાલી વઘાર પૂરતી જ કહી દીધી. સડી ગઈ છે માસી શાક. હા, તૈયાર જ થઈ ગયું છે. હવે જો એકદમ ખાવું ઓલું થઈ ગયું ને રાગ જેવું. તો આપણે આને જરી ઢાંકવું પડશે. હજી સેજમાં ઢાંકી દે. હવે આપણે શાક તૈયાર થઈ ગયું છે. હવે એની અંદર આપણે પાત્રા કરવાના છે. આ મારા પાત્રા છે અને અંદર છે ને એ ટીમસા છે. તમે તુરિયા પાત્રાનું શાક ખાધું હશે, બહુ ખાધું હશે, પણ તમે એકવાર છે ને ટીમસાનું પાત્રાનું ખાઓ અને પછી મને એમ કહેજો કે નહીં શાક બન્યું છે. જુઓ મારું શાક. આપણે ગેસ બંધ કરી દઈ. શાક તૈયાર છે. હવે પાત્રા નાખ્યા પછી કેટલી વખત શાકને
ગેસ ઉપર રહેવા દે. થોડીક જ વાર ખાલી એમ તો ખાલી આ પાત્રા ગરમ થાય ને વધારે એટલી જ વાર આપણે હવે છે ને આ વાટકાની અંદર કરશું. આપણે ટીમસાનું શાક છે ને એમાં પાત્રા છે. હવે એની અંદર આપણે ધાણા ઉમેરશું. આવી રીતે ધાણા કરી દેવાના બધી રીતે. હવે આપણું ટીમસા પાત્રાનું શાક તૈયાર છે. હાલો, આપણું શાક તૈયાર છે. આની હારે તમે રોટલી ખાઈ શકો, રોટલો ખાઈ શકો, ભાખરી ખાઈ શકો. એની હારે બહુ સ્વાદ આવશે. તમે ખાઈને અમને યાદ કરજો. તો તૈયાર છે આપણું સરસ મસ્ત ટીમસા પાત્રાનું શાક. તો જયશ્રી માસી આપણને ખૂબ જ સરસ એવી રેસીપી શીખવાડી છે. આ શાક ઉનાળાની તપતપતી ગરમી માટે ખૂબ જ ઠંડુ છે. તો જરૂરથી ઘરે બનાવીને ટ્રાય કરજો અને જરૂરથી કોમેન્ટ કરજો કે તમને અમારું આ ટીમસા પાત્રાનું શાક કેવું લાગ્યું. અને જો તમને મારી રેસીપી અને વિડીયો ગમતા હોય તો મારી ચેનલ શ્રી હેલ્ધી ફૂડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીએ નવા વિડીયો, નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ. જય શ્રી કૃષ્ણ.